રાત્રે સૂઈને ઉઠવું અને જે ચક્કર આવતા હતા એ હવે ઓલમોસ્ટ બંધ જેવા છે. ઢીલું પહેલા કેવું કન્ટિન્યુઅસ આવું 4-5 વખત આમ થતું હતું એ વન ટાઈમ આવું થાય છે. થોડી સ્પીડમાં હમણાં કેવી આમ મુવમેન્ટ હતી ત્યારે ફ્રેક્શન ઓફ સેકન્ડ એકવાર આમ થઈ જાય છે. ચક્કર 90 to 95% કંટ્રોલમાં છે.